હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્ર, આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી પુલાવ। અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ પુલાવ। વધેલા ભાતના પુલાવ બનાવવા માટે આ 1 કપ જેટલા મારે બપોરના ભાત વધેલા છે। તો મિત્રો, હવે આપણે આને એકદમ આસાનીથી જલ્દીથી ફટાફટ બની જાય એવી રીતે આપણે વધેલા ભાતમાંથી પુલાવ બનાવી લેશું। તો મિત્રો, હવે આપણે આ ભાતને સાઈડ ઉપર રાખી દેશું। મિત્રો, વધેલા ભાતના પુલાવ બનાવવા માટે આ આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધેલું છે। હવે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈને નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, સૂકેલું લાલ મરચું નાખીશું, થોડી હિંગ નાખીશું અને એક મોટી ડુંગળી મેં આવી રીતે ઝીણી સુધારી લીધેલી છે, એને એમાં જવા દઈશું। અને મિત્ર, આપણે આ મીઠા લીમડાના પાનને નાખીશું। મિત્ર, આપણે તેલ ગરમ મૂકીએ ત્યારે જ નાખી દેવાના છે। હું ભૂલી ગઈ હતી એટલે પછી નાખેલા છે, પણ ટેસ્ટ તો સરખો જ આવશે। હવે આપણે એને આવી રીતે ચલાવી લેશું। થોડી ડુંગળી કલર બદલે ડુંગળીનો, એટલે આપણે એટલી વાર આને ચલાવીશું। હવે થોડી ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે, થોડી સોફ્ટ કરવાની છે, વધારે નથી કરવાની। આવી રીતે હવે આપણે એમાં આ એક મીડિયમ ટમેટું છે, એને પણ ઝીણું સુધારી લીધેલું છે, એને એમાં આવી રીતે જવા દેશું। મિત્રો, જ્યારે ભાત વધેલા હશે ત્યારે તમે આ રેસીપી અલગથી એકદમ મસ્ત રેસીપી તૈયાર થાય છે અને જરૂરથી બનાવશો, મને એટલો વિશ્વાસ છે, એટલું મસ્ત આ રેસીપી તૈયાર થાય છે। તો આવી રીતે ડુંગળી અને ટમેટાને સોફ્ટ થવા દેશું। હવે આ ટાઈમે આપણે થોડું નિમક નાખીશું। મારે ભાતમાં નિમક નાખેલું જ છે, એટલે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નિમક નાખવાનું છે। થોડું નિમક નાખી દઈશું। હવે મિત્રો, આ સમયે આ મેં બાફેલા વટાણા લીધેલા છે, આપણે પહેલાં બાફી લેવાના છે। એને પણ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। અને મિત્રો, હવે તીખાશ માટે મેં આ જે મરચી આવે છે 2 નંગ લીધેલી છે, એને પણ એમાં જવા દેશું। આપણે આમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે જે પ્રમાણમાં નાના બાળકો માટે બનાવતા હોય તો તમારે તીખી મરચી નહીં નાખવાની, તો તમે કેપ્સિકમ નાખી લ્યો તો પણ ચાલે। આવી રીતે સરસ સોફ્ટ થવા દેવાના છે બધું સાથે। વટાણા પણ બાફેલા છે, એટલે જલ્દીથી બધું સેટ થઈ જશે। હવે આ સમયે આપણે આમાં હળદરને જવા દઈશું। તો મિત્રો, નાની અડધી ચમચી જેટલી હું હળદર નાખું છું। મારે 1 કપ આ વધેલા ભાત છે, આપણે વધારે ભાત હોય તો એ પ્રમાણે આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે। તો ડુંગળી, ટમેટા અને હા મિત્રો, તમે ડુંગળી ન ખાતા હોય તો ટમેટાનું પ્રમાણ વધારી દેવાનું છે અને થોડો ગરમ મસાલો નાખી દો, એટલે સરસ ટેસ્ટ આવે છે। તો આવી રીતે બધું સરસ સોફ્ટ થઈ ગયું છે। ટમેટા અને ડુંગળી સોફ્ટ થઈ ગયા અને વટાણા પણ બાફેલા છે, એટલે સરસ બધું સેટ થઈ ગયું છે। હવે મિત્રો, આમાં આપણે નાની અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું અને એને પણ આવી રીતે મિક્સ કરી દેવાનું છે। હવે મિત્રો, આપણા જે વધેલા ભાત છે એને એમાં એડ કરી દઈશું। હવે આપણે આ વધેલા ભાતને જવા દઈશું। ફટાફટ બની જાય છે અને સાંજ માટે એકદમ પરફેક્ટ છે, એટલો મસ્ત આ નાસ્તો તૈયાર થાય છે। તો આવી રીતે બધું સરસ મિક્સ કરી લેવાનું છે મિત્રો। તો મસ્ત આપણા ભાત તૈયાર થઈ ગયા છે અને જલ્દીથી બની જાય છે। ટેસ્ટ આપણે જે પુલાવ બનાવીએ છીએ એટલો જ મસ્ત પુલાવ
તૈયાર થાય છે. ટૂંકમાં તેલનું પ્રમાણ થોડુંક ઓછું જ રાખવાનું છે. જે પ્રમાણે ભાત હોય એ પ્રમાણે જ આપણે તેલનું પ્રમાણ રાખવાનું છે. તો આવી રીતે સરસ આપણા ભાત તૈયાર થઈ ગયા છે. હવે આપણે આમાં થોડું લીંબુ નાખી દઈશું. હવે મિત્રો હું અડધા લીંબુના ભાગના રસને નાખી દઉં છું અને એને ફરીથી ચલાવી લેશું. તો મિત્રો હવે આપણે આ 1 ચમચી ધાણા જીરું પાવડરને પણ એમાં જવા દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો તૈયાર છે આપણા પુલાવ, વધેલા ભાતના પુલાવ એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, ટેસ્ટમાં પણ બેસ્ટ, એકદમ મસ્ત, જલ્દી ફટાફટ બની જતા આપણા વધેલા ભાતના પુલાવ. તો હવે આપણે આ પેનને નીચે લઈ લેશું અને થોડા લીલા ધાણા એમાં જવા દેશું. ગેસને બંધ કરી દેશું ને પેનને નીચે લઈ લેશું. તો મિત્રો તૈયાર છે આપણા વધેલા ભાતના પુલાવ. મિત્રો એકદમ મસ્ત, એકદમ છૂટા તૈયાર થાય છે. તો મિત્રો કેવા લાગ્યા વધેલા ભાતના પુલાવ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.